હાથી મસાલા પ્રેઝન્ટ સ્વાદની પરંપરામાં હું નિકુંજ ઓસવાએ તમારું સ્વાગત કરું છું। મિત્રો, ખીજડીયા ગામના વાડીના રસોડામાં આજે આપણે બનાવીશું તમારી ઘણી બધી રિક્વેસ્ટ બાદ કાઠિયાવાડનો ખૂબ જ પ્રખ્યાત એવો વઘારેલો રોટલો। આપણે આજે બે પ્રકારનો વઘારેલો રોટલો બનાવશું, તો ચાલો શરૂ કરીએ। તો હંમેશાની માફક આપણે આપણી રસોઈની શરૂઆત છે એ આગ પ્રગટાવીને કરીશું। મને એ નથી સમજાતું કે આ જે રેસીપી છે વઘારેલા રોટલાની એ કેમ જતી રહી છે, અને મોસ્ટ ઓફ તમને જાદી બધી જગ્યાએ તમે જોજો કે આ જે બે રોટલાની રેસીપી છે દાદીમાના વખતની રેસીપી છે, પણ બધી જ રેસ્ટોરન્ટમાં આજે જે રોટલો મળે છે એ રિયલ કાઠિયાવાડી રોટલો નથી, પણ એમાં ઘણું બધું ન જોતું વસ્તુ આવી ગઈ છે, જેમ કે ગ્રેવીમાં બને છે। હકીકતે એવી ગ્રેવી હોતી નથી, પણ આપણે જે આ જે સ્ટાઇલ છે એકદમ જૂની છે અને ઘણા વર્ષોથી બનતી આવતી હોય લગભગના ઘરે, ઘણા બધા ઘરોમાં એવી છે। તો સૌપ્રથમ છે આપણી જે સામગ્રી જરૂરી છે એ આપણે તૈયાર કરીશું। એમ મુખ્ય વસ્તુ જે આપણે વાપરીશું આ રહી અહીંયા જ છે, આપણે જોઈ લઈએ બધી। લીમડો બી સારા એવા પ્રમાણમાં નાખીશું, મીઠો લીમડો જો 3 થી 4 ડાળખી હોય એ તમે સારી હોય એ આવી રીતે લઈ લ્યો। અને બીજી તરફ જે આપણે ડુંગળી છે એ જો ડુંગળીને આપણે ખાસ રીતે સુધારીશું। આપણે ડુંગળી છે એ સાવ ઝીણી નહીં સમારી, પણ આ રીતે એને રાખીશું થોડી મોટી, જો આ રીતના। તો આ સાઇઝની તમારે ડુંગળી રાખવાની છે, સાવ ઝીણી નથી રાખવાની। આપણે બે અલગ અલગ ટાઈપના એ રોટલા બનાવી રહી છે વઘારેલા, અને બંનેમાં અલગ અલગ રીતે આપણે વસ્તુઓ નાખીશું અને વઘારીશું। એક સાથે જ આપણે બધું વઘારમાં નાખીશું, અને વઘાર છે એ થોડોક અલગ રીતે કરીશું, એટલે એ રીતે આપણે વસ્તુ બધી રાખવાની છે। અને હવે બીજી તરફ આપણે મરચું બી છે એ બી કાપી લઈએ, જો આવી રીતના મરચાંની આપણે કટકી નાખવાની છે, સાફ કરી લઈએ, થોડું જેટલું બીજ ને એવું નીકળે એટલું કાઢી લેવાનું, બાકી બધું રહેવા દેવાનું। આ રીતના ઝીણી લાંબી ચીરું કરી, સાવ નાની કટકી નથી કરવાની, થોડી મોટી રાખવાની છે, જેથી તમને ખાવામાં ફીલ થાય। જો એ બી રેડી છે, તો એ બી છે આપણે આપણી ડુંગળી લીમડા ભેગી જ નાખી દઈશું। તો આપણો લીમડો, ડુંગળી અને મરચાં રેડી થઈ ગયા। હવે ઉપરથી આપણે આદું જુઓ, આદું બી સારા એવા પ્રમાણમાં આપણે લઈ લઈશું, એ બી આવી રીતે ઝીણું ખમણી નાખશું। ઝીણી કટકી કરીને બી તમે નાખી શકો છો, પણ ખમણવાથી જો આદું કોઈને ન ભાવતું હોય, ખાસ કરીને બાળકોને નાના, તો એના માટે બી ચાલી જાય, આદુના ગુણો આવી જાય પણ ખાવામાં એને ફીલ ન થાય। તો આ રીતના આદું બી આપણે જો ખમણી નાખ્યું। અમારા ઘરમાં વઘારેલો રોટલો અને રોટલી બંને બને છે, પણ તમારા ઘરમાં કંઈ એવી વસ્તુ હોય જે આમાંથી બનતી હોય તો મને ખાસ કોમેન્ટમાં જણાવો, જેથી બધાને જાણવા મળે કે અલગ અલગ શહેરોમાં અલગ અલગ જગ્યા પર કઈ કઈ ટાઈપની વસ્તુ છે જે વધેલી રોટલી રોટલામાંથી બનતી હોય છે। તો આપણે શાકભાજીની જે જરૂરિયાત હતી એ તૈયાર થઈ ગઈ છે, અને હવે બીજી તરફ આપણે એક પાટિયામાં તેલ ગરમ મૂકી દઈશું, થોડું તેલ મૂકીશું, બહુ જાજુ તેલની જરૂર નહીં પડે। અને હવે બીજી તરફ આપણે છે એ રોટલો બી આપણો છે એ તૈયાર કરી લેશું। જે રોટલો છે મિત્રો એ હંમેશા વાસી હોવો જોઈએ, ઓછામાં ઓછો 3, 4, 5 કલાક જો વાસી હોય તો સારું, કારણ કે તો આનો જે ટેસ્ટ આવશે એ ખૂબ જ સારો આવશે, કારણ કે આ જે સુકાય અને એની જે કણિયું બને છે એ જ આ રોટલાને ખાસ બનાવે છે। તો આપણે અંદાજે અહીંયા, અને આ રોટલો છે એનો જો ખાસ આપણે એ કરીશું કે સાવ ચૂરો નથી કરવાનો, પણ આવડા કટકા રાખીશું। એનું મહત્ત્વ હું તમને પછી કહીશ આગળ જતા વિડીયોમાં, પણ આવડા કટકા રાખવાથી જે બેનિફિટ થશે એ તમને ટેસ્ટમાં અને જે લુક આવશે ઓવરઓલ એમાં તમને ખબર પડી જશે। જો આપણે ચૂરાવાળો બી રોટલો બનાવીશું, પણ આના પછી પહેલાં આ કટકાવાળો રોટલો છે એ બનાવી લઈએ। આ જ્યારે તમે બનશે ત્યારે જોજો આનો લુક, અને પછી તમે મને જણાવજો ખાસ। તો આપણે 1.5 રોટલો લેવાના છે, અને 1.5 રોટલો છે એ સૂકા માટે રાખવાના છે। જો તો આ રીતના આપણે એના કટકા કરી લઈએ। આપણું તેલ બી ગરમ થઈ રહ્યું છે એક બાજુ। ખૂબ જ ઝડપી અને એકદમ ઇઝી રેસીપી છે, સવારના નાસ્તામાં ઘણી બધી જગ્યાએ, ખાસ કરીને ગામડાઓમાં તો અવારનવાર બનતો જ રહે છે। તો જો અહીંયા આપણું તેલ ગરમ થઈ ચૂક્યું છે, તો આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું, અને 1 ચમચી જેટલું જીરું નાખીશું, થોડી હળદર અને થોડી હિંગ। અને જેવું રાઈ જીરું ફૂટી જાય એવી તરત આપણે આપણો જે વઘારની બધી સામગ્રી છે એ નાખી દેવાની છે।
અને હવે સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. તો જુઓ, આને ખાલી થોડું ઘણું મિક્સ કરી લઈએ અને બહુ જાજુ નથી પાકવા દેવાનું. જેવું થોડું પાકે એવું આપણે આમાં નાખીશું લાલ મરચું. 1 નાની ચમચી જેટલું લાલ મરચું આપણે નાખીશું અને ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. અને સીધો જ આપણો જે રોટલાના ટુકડા છે એ બી આપણે આમાં નાખી દઈશું અને ફરી પાછું એકવાર મિક્સ કરી લઈએ. જો આ રીતના. બસ હવે આ જેવું મિક્સ થઈ જાય એવું આપણે તરત જ આમાં મીઠું નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું. અને ફરી પાછું છે આને મિક્સ કરી લઈએ. અને હવે અહીંયા જે ખાસ વસ્તુ છે એ આપણે કરવાના છે, જે કાઠિયાવાડી રોટલાની શાન છે, ખાટી છાશ. જો આ રીતના આપણે રોટલો ડૂબે એથી થોડી વધારે નાખવાની છે છાશ, આટલી. જો હવે આને નિરાતે પાકવા દેવાનું છે અને પછી જો આનો કમાલ. તો જેવું આ થોડું આપણું છાશ ને એનું મિશ્રણ છે ગરમ થાય એવું તરત જ આપણે એમાં નાખી દઈશું ખાંડ, મીઠાશ માટે. અને ખાસ આમાં ખાંડ છે એ ખટાશને બેલેન્સ કરવાના ઉદ્દેશ્યથી આપણે નાખવાની છે. આ રીતે એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ અને પાકવા દઈએ નિરાતે. આપણે જે મોટા બટકા રાખ્યા હતા રોટલાના એનું મેનમાં મેન જો કારણ હોય તો આ તમે જો આનું જે ઘાટાશ છે એના કારણે જ આવી છે. પણ તમે જ્યારે ખાશો ત્યારે તમે જો રોટલાના બટકા બી છે એ બી તમને ફીલ થશે અને એનો બી એક અલગ સ્વાદ આવશે જે આ રેસીપીને ખાસ બનાવે છે. તો ચાલો, આપણો રોટલો છે એ રેડી છે. જો આટલો ઘાટો કરવાનો છે, સૂપ જેવો કન્સિસ્ટન્સી હોય એટલે તમને ખૂબ જ મજા આવશે. તમે આ રીતે ટ્રાય કરજો ને આ રીતે બનાવજો. મને પાક્કી ખાતરી છે કે તમને ખૂબ જ આ ભાવશે. તો ચાલો હવે આપણે આને પીરસવાની તૈયારી કરીએ. આ રીતના આટલો ઘટ થઈ જાય અને નીચે ચોંટવા માંડે એટલે આપણે રોટલો છે એ પીરસી દેવાનો છે. આ રીતના એકદમ સિમ્પલ, સરળ, સ્વાદિષ્ટ અને ખૂબ જ જૂની વાનગી મિત્રો. તો જ્યારે આપણો રોટલો રેડી થઈ જાય ત્યારે આવી રીતે તાજા ધાણા છે એ બિલકુલ ઝીણા સમારી લઈએ અને ઉપરથી થોડા ડેકોરેશન માટે ખાલી, પણ તમે ટેસ્ટ માટે જ્યારે નાખો ત્યારે સારા એવા પ્રમાણમાં નાખી દેવા. જુઓ તો છાશિયો રોટલો આપણે બનાવી લીધો વઘારેલો. હવે છે લસણિયા રોટલાનો વારો. તો એમાં સૌપ્રથમ આપણે છે ડુંગળી લઈ લઈશું અને ડુંગળીને આમાં આપણે મોટી રાખી હતી, આમાં આપણે એકદમ ઝીણી સમારવાની છે. તો આ રીતે એની આપણે ઝીણી એકદમ કટકી કરી લઈશું, બારીક. જો બિલકુલ ઝીણામાં ઝીણી સમારવાની છે આમાં, કારણ કે આ છે સૂકો રોટલો છે. તો આપણી ડુંગળી તૈયાર થઈ ગઈ છે. હવે બીજી બાજુ આપણે લસણવાળી ચટણી કરી લઈશું. એકદમ દેશી ચટણી છે એ. જો એમાં જનરલી આખા મરચાં બી વાટેલા હોય છે અને લાલ મરચાંનો પાવડર બી હોય છે. તો તમે તમારા પાસે જે અવેલેબલ હોય બેમાંથી કોઈ પણ લઈ શકો છો. તો આવી રીતે એમાં નાખી અને આપણે આને વાટી લેવાનું છે અથવા તો ખાંડી લેવાનું છે. જો તમારી પાસે પથ્થરનો ખાંડની દસ્તો હોય તો તમે આ રીતે એને વાટી શકો છો ખૂબ જ સરળતાથી. અને એનો જે સ્વાદ અને એનો જે ટેક્સચર આવે છે એ તમે મિક્સચરમાં કે એના કરતાં જે નોર્મલ ખાંડણી હોય એમાં કરશો એના કરતાં તદ્દન જ અલગ તમને ફીલ થશે. જો ખૂબ જ સરળ છે, કારણ કે આ એક તો વજનવાળું હોય છે અને આ ખાંડણી છે એમાં જે ખાડા રહેલા હોય એના કારણે આને આવી રીતે પીસવામાં ખૂબ જ મદદ મળે છે. તો જો થઈ ગયું રેડી. હવે આને બી આપણે સાઈડમાં રાખી દઈએ. તો આપણા ડુંગળી સાથે આપણે લીમડાના થોડા પાન છે એને બી આવી રીતે તોડીને રાખી દઈશું આપણા વઘાર માટે. તો હવે આપણે બીજી તરફ જે રોટલો છે એને બી લઈ લઈશું. અને આજુ વખતે આ જે રોટલો છે એનો આપણે એકદમ ચૂરો કરવાનો છે. જો આ રીતના બને તેટલો પાવડર, આ રીતના એકદમ બારીક પાવડર કરી નાખો જેટલો થાય એટલો. ઓલો રોટલો હતો એના કરતાં આને આપણે અલગ બનાવવાનો છે. એમાં તમને કટકાનો બી ફિલિંગ આવે અને એનો પાવડર છે એની ગ્રેવી થાય ઘાટી, સારો એવો રસો થાય જે ખાવામાં છે એની અલગ મજા છે. અને આની બી એક અલગ મજા છે. જેને લસણ ખાસ કરીને ભાવતું હોય, લસણ અને ડુંગળી. ઘણા લોકો એવા હોય છે કે સવારમાં લસણ અને ડુંગળી ખાવાનું પસંદ કરતા હોય, ખાસ કરીને રોટલો કે રોટલી હોય એના સાથે બી. તો એ માટે આ રોટલો છે
તમને ખૂબ જ મજા આવશે. એટલે કે સૂકો હોય છે પણ વર્ષો પહેલાં એવી રીતના મિત્રો ખાવામાં આવતો કે સવારમાં ચા નહીં પણ છાશ સાથે ખાવામાં આવતો આ રોટલો રહ્યો સૂકો એને. અને જો છાશવાળો હોય તો કાંઈ એની સાથે જરૂર જ નથી પડતી, કારણ કે એ ગળે ફસાવાનું નથી, પણ કોરો કોરો લાગે એટલા માટે છાશ સાથે ખાવામાં આવતો. આને આ રીતના બિલકુલ પાવડર કરી લઈએ. જુઓ થોડા ઘણા કટકારીએ તો બી કાંઈ વાંધો નથી, ચાલી જાય, પણ બને તેટલો મેક્સિમમ પાવડર આપણે કરી નાખવાનો છે. તો ચાલો હવે આપણે એક બીજું વાસણ લઈ લઈએ અને એમાં તેલ ગરમ મૂકી દઈએ. અંદાજિત 2 પવરા જેટલું તેલ આપણે લઈ લઈશું. તો આપણું તેલ છે એકદમ ગરમ થઈ ગયું છે. હવે જેવું આપણું તેલ ગરમ થાય એવું સૌપ્રથમ છે આપણે એમાં 1 નાની ચમચી જેટલું જીરું નાખીશું. આમાં રાઈ નહીં પડે, તમારે નાખવી હોય તો નાખી શકો છો, પણ આમાં ખાલી જીરું છે એ ખૂબ જ સારો સ્વાદ દે છે મારા અનુભવ પ્રમાણે. તો આપણે એ જ નાખીશું. અને જેવું આપણું જીરું છે થોડું બ્રાઉન થાય એવું તરત જ આપણે લસણની જે ચટણી છે એ નાખી દઈશું. લસણની ચટણી છે એ જ આ રોટલાને ખાસ બનાવે છે. ઘણા લોકોને ખાલી લસણવાળો બી ભાવતું હોય, એ લોકો ડુંગળી બી નથી નાખતા. તો તમારે એમ કરવું તો એમ બી કરી શકો છો. ડુંગળીને એકદમ ઓપ્શનલ રાખી શકો છો અને ખાલી લસણવાળો બી કરી શકો છો, પણ આ ઓપ્શન છે એ બી સારું છે. અને આપણે લીમડાના પાન અને ડુંગળી છે જે એ બી આપણે નાખી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અને આપણી ડુંગળી ને લસણ છે એ પાકે છે ત્યારે જ આપણે એમાં મીઠું બી નાખી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું. અને ફરી પાછું એકવાર હલાવી લઈએ. ખૂબ જ સારી એવી અત્યારે લસણની ખુશ્બુ આવી રહી છે. અને એકદમ હળવા તાપે પકાવીશું આપણે, જેથી આપણું લસણ છે એ બળે નહીં. અને ખાસ કરીને આમાં મરચાંનો પાવડર બી છે, તો એના માટે આપણે એને એકદમ ધીમા તાપે પકાવીશું. આપણી ડુંગળી છે એ પાકી ગઈ છે જેવી આપણે જોઈએ. એને સાવ પકાવી નથી નાખવાની, થોડી કડક રાખવાની છે, જેથી કરીને તમને જ્યારે ખાઓ ત્યારે અલગ એની અનુભવ છે ડુંગળીનો એ બી થાય. અને આપણે જે રોટલાનો પાવડર કર્યો હતો એ બી નાખી દઈએ અને આવી રીતે મિક્સ કરી લઈએ. જુઓ તો આને હવે થોડી વાર માટે જ આપણે ગરમ કરવાનો છે. જેવો થોડો ગરમ થાય એવો આને બી આપણે ઉતારી લઈશું. એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી બધો જ જે લસણ અને ડુંગળીનો જે મસાલો બન્યો છે એ સારી રીતે મિક્સ થઈ જાય. આમાં ઘણી જગ્યાએ મેં જોયું છે કે ઘણા રેસ્ટોરન્ટમાં ગરમ મસાલોને એ બી નાખતા હોય છે. હકીકતે ખોટી વસ્તુ છે, પણ જો તમારે નાખવો હોય તો નાખી શકો છો, પણ જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી પેટ બગાડવા માટે કંઈ જરૂરી નથી. એકદમ જે આપણી સાદી અને જૂની રેસીપી છે એ રીતે બી તમે બનાવી શકો છો. આપણો સૂકો રોટલો છે એ બી રેડી થઈ ગયો છે. એની બી આપણે આવી રીતે કાઢી લઈશું. એકદમ સિમ્પલ, સરળ, સ્વાદિષ્ટ અને દેશી તો ખરું જ. આ રીતના બિલકુલ આપણે એકદમ સિમ્પલ રીતે આને સજાવીશું અને આપણી ડીશ છે એને પૂરી કરીશું. મિત્રો, હું આશા કરું છું કે આ 2 રેસીપી બી તમને પસંદ આવી હશે. ફરી મળીશું સ્વાદની પરંપરામાં આવી જ રેસીપી સાથે અને જાળવી રાખશું આપણી પરંપરાને. ત્યાં સુધી આવજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ. બાય બાય, ટેક કેર.